नमस्कार दर्शक मित्रों, निर्मला न्यूज की विशेष रजूआत शतरंज कार्यक्रम आप सौ स्वागत है। हूँ छू यज्ञ मित्रों, आज शतरंज कार्यक्रम में बात करवानी है अनुच्छेद 370 ने लईने। एक बाजु कलम 370 ने लईने विवाद जो घणो बधो आपणे जोवा मळ्यो हतो तेने लईने राजकारण पण गरमायेलो जोवा मळ्यो हतो, परंतु बीजी बाजु भारतीय जनता पार्टी द्वारा कलम 370 ने जे हटावी देवामां आवी हती। जम्मू काश्मीरनी वात करीए तो जम्मू काश्मीरनी जे प्रजा छे ने तेमना द्वारा पण जे रीते तेने आवकारवामां आव्युं हतुं, परंतु बीजी बाजु ज्यारे विपक्षनी वात करीए तो विपक्ष अत्यारे तेने लईने पण अत्यारे घणा बधा सवालो पाड़ी रह्यो छे। अने तेमां पण ज्यारे जम्मू काश्मीर जे कलम 370 ने हटावी हती ने तेनी साथे ज्यारे फारूक अब्दुल હોય કે મહેબુબા મુફ્તી હોય તેમને જે રીતે એક વર્ષ માટે જે નજરકેદ રાખ્યા હોય તેવી પરિસ્થિતિનું સામે આવ્યું હતું, જ્યારે મહેબુબા મુફ્તીને જ્યારે એક વર્ષથી નજરકેદમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમણે સૌથી પહેલો 370નો વિરોધ કર્યો હતો। તો બીજી બાજુ જ્યારે જમ્મુ કાશ્મીરમાં 7 મુખ્ય પક્ષો હતો અને તેમણે પણ જે રીતે પીપલ્સ એલાયન્સ બનાવ્યું હતું અને તેની સાથે 370ને લઈને ફારૂક અબ્દુલ્લા દ્વારા પણ જે મહત્વનું નિવેદન આપવામાં આવ્યું હતું, તેમના દ્વારા પણ એમ કહેવામાં આવ્યું હતું કે અમને અમારો હક એ પાછો મળવો જોઈએ। જે કેન્દ્ર સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તે ખોટો નિર્ણય લેવામાં આવ્યો છે, અને તેમાં પણ તેમણે એમ કહ્યું હતું કે આ હક પાછો મેળવવા માટે અમે ચીન સાથે પણ હાથ મિલાવી શકીએ છીએ। ત્યારે આ મુદ્દા ઉપર જે રીતે પહેલાં તો ઘણું બધું રાજકારણ જોવા મળ્યું હતું કલમ 370ને લઈને, અને તેની સાથે જ્યારે ચૂંટણી ઢંઢેરો હોય ને તેમાં પણ જે આ વાતને અનુલક્ષીને જે વાત પણ કરવામાં આવતી હતી, પરંતુ તેને સાર્થક તો કરી બતાવી છે। તો હવે જોવાનું એ રહ્યું કે જ્યારે આ વિરોધ પ્રદર્શન સામે આવતું હોય છે તો તેને લઈને અત્યારે કેન્દ્ર સરકાર દ્વારા હવે કયા પ્રકારના નિર્ણયો લેવામાં આવશે, તેની સાથે આ મુદ્દા પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે દેવાંગભાઈ આચાર્ય, જે જમ્મુ કાશ્મીર સ્કૂલ કમિટીના સભ્ય છે, અને તેમની સાથે દાનિશભાઈ કુરેશી જેઓ સામાજિક કાર્યકર્તા છે। જી દાનિશભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે। દેવાંગભાઈ, સૌથી પહેલો પ્રશ્ન હું આપને પૂછવા માંગીશ કે એક બાજુ જ્યારે કલમ 370ની વાત કરીએ તેને હટાવવાનો જે નિર્ણય છે તેને ખોટો ગણાવ્યો છે પીપલ્સ એલાયન્સ દ્વારા, અને તેની સાથે ફારૂક અબ્દુલ્લા દ્વારા પણ એમ કહેવામાં આવ્યું છે કે આજે અમારો હક હતો તે અમારે હકને છીનવી લીધો છે। સૌથી પહેલા તો એમનો હક શું હતો? ફારૂક અબ્દુલ્લા એક વર્ષ સુધી જેલમાં હતા ત્યારે એમના હકો માટે કેટલા લોકો રસ્તા ઉપર જમ્મુ કાશ્મીરમાંથી આવ્યા? જમ્મુ કાશ્મીરમાં 370ના આડમાં ત્યાંની સામાન્ય પ્રજા જોડે ધોખાધડી થઈ છે। 370ની આડમાં ત્યાં એસસી શેડ્યુલ કાસ્ટનો કાયદો લાગુ નહોતો, શેડ્યુલ ટાઈપને પોલિટિકલ રિઝર્વેશન નહોતું મળ્યું, ત્યાંની મહિલાઓના હક્કો છીનવાયા, ત્યાંની વાલ્મીકી સમાજના હક્કો છીનવાયા, અને અને ત્યાં જે સત્તા ઉપર બેસી રહેવા માટે જે લોકો બેઠેલા એ લોકો દ્વારા કહેવામાં આવ્યું છે। અને ફારૂક અબ્દુલ્લાને એ જે પીપલ્સ એલાયન્સ કહે છે તો કેટલા લોકો એમના સપોર્ટ માટે રસ્તા ઉપર આવીને ક્યારે કોઈએ છેલ્લા એક વર્ષની અંદર 2019 થી લઈને અત્યાર સુધી કેટલા લોકોએ એમને છોડાવવાની વાત કરી? લોકો તો ત્રાસી ગયા હતા, કેમ કે જે લોકશાહીનું હનન, સામાન્ય લોકોની વાત કરું છું જે વાલ્મીકી સમાજ છે, આ હિન્દુ મુસલમાનનો પ્રોબ્લેમ નથી, હું ફરી વખત કહી દઉં, ત્યાં જે થઈ રહ્યું છે એ ત્યાં બે પ્રકારના મુસલમાનો છે, એક છે એસટીએમ, એસટીએમ એટલે સૈયદ તર્ક મુઘલ અને મોંગોલ્સ, જે ત્યાંની 2-3% વસ્તી છે। આ સૈયદ ક્યાંથી આવ્યા છે? ઈરાનથી આવ્યા છે। તર્ક ક્યાંથી આવ્યા છે? મધ્ય એશિયામાંથી આવ્યા છે। મોંગોલ્સ અને મોંગલ જે છે એ આ મુઘલ સમાજ વખતે આવ્યા, એ લોકો કાશ્મીર ઘાટીના 50% એમએલએ એ લોકો છે। તમે વિચાર કરો, જે રાજ્યની મુખ્ય ભાષા કાશ્મીરી હોય તેના શપથ ઉર્દુ ભાષામાં લેવાના થાય? આ તર્ક મોંગલ ને સૈયદ એસટીએમ ક્યાં કરી રહ્યા છે? એમના તો અત્યારે ગરાસ ઝૂંટવાઈ ગયો છે, એની માટે કરી રહ્યા છે। આજે પહેલી વાર ત્યાંનું ડોમિસાઇલનો જે પ્રોબ્લેમ હતો એ સોલ્વ થઈ રહ્યો છે, તો એ ક્યાં આધાર ઉપર? એ લોકો કહી શકે છે ભારતના સંવિધાનમાં જે એમને હક્કો મળ્યા છે વાણી સ્વાતંત્રતા, એના આધાર ઉપર એ લોકો કહી રહ્યા કે અમે પ્રોટેસ્ટ કરશું, પણ જે ચીન સાથે જોડાઈને કામ કરવાની વાત છે એ વાતો કરી શકે, વાણી વિલાસ થઈ શકે, પણ એમાં કદાચ એ આગળ વધશે તો સંવિધાનને જે હક્કો આપેલા જેનું હનન થશે, તો હમણાં જે બહાર આવ્યા છે એ પાછા જશે। એટલે આ વાતમાં રાજકારણથી આગળ કશું નથી, એ લોકો પોતાના પોલિટિકલ ગ્રાઉન્ડ માટે કરી રહ્યા છે। અત્યારે ડોમિસાઇલ આવેલું છે, ડિલિમિટેશનનું કામ ચાલી રહ્યું છે, લેન્ડ પોલિસી આવશે, અને એના આધાર ઉપર આ લોકો જે અત્યાર સુધી જે લોકોને ભરમાવતા હતા ત્યાં સામાન્ય લોકોને, આ જે એસટીએમ છે એને ત્યાંના સામાન્ય મુસલમાન શું કહે છે? તો એમને યમરાજ કહે છે, જે શ્રીનગરમાં રહે છે। આ શબ્દ છે મુસલમાનોના તે જમ્મુ કાશ્મીરના, પોતે શું છે? તો કે કામરાજ અને મહારાજ છે, કેમ કે એ લોકોએ મજૂરી જ કરવાની છે। અત્યાર સુધી કેન્દ્ર સરકારમાંથી જે પૈસા આવે 370ની યાદમાં સીએજી લાગુ ન પડે એટલે પૈસા ક્યાં વાપરતા હતા કોઈને ખબર નથી।
એટલે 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 અત્યારે તો એ લોકો પોતાનું લોસ્ટ ગ્રાઉન્ડને પાછું મેળવવાની કોશિશ કરી રહ્યા છે, બીજું કંઈ નથી. દાનિશભાઈ તમે શું કહેશો? કારણ કે જ્યારે 370નો જે વિવાદ હતો તે ચરમસીમાએ તો આવી ગયો હતો, પરંતુ તેને હવે ફરી એકવાર જે શરૂ થઈ ગયો છે ને તેને અનુલક્ષીને જે રાજકારણ શરૂ થઈ ગયું છે. યજ્ઞ, હું સૌથી પહેલા આ ડિબેટ ફરીથી શરૂ કરતા પહેલા હું કહી દઉં કે જ્યારે 370 નાબૂદ થઈ હતી એ દિવસે બી મેં એમને કીધું હતું કે તમે એવું સમજો છો કે આ ભૂત શમી ગયું છે તો તમામ નથી. એક વસ્તુ સમજી લેવાની જરૂર છે, દેવાંગભાઈએ જે વાત કરી એકચ્યુઅલીમાં એમણે અડધાથી વાત કરી. મારો સીધો અને સટીક પ્રશ્ન પહેલા પણ પ્રધાનમંત્રી અને આજે પણ દેવાંગભાઈ મને સાંભળી લેજો, પછી આ બોલશો તો વધારે ગમશે. મૂળ મુદ્દાની વાત એ છે કે સૌથી પહેલા આપણે સમજી લેવાની જરૂર છે કે 370 ની કલમ ભારત દેશે કાશ્મીરમાં લગાવી એ નથી. લોકોને આ ખબર જ નથી કે જ્યારે શેખ અબ્દુલ્લા સાથે અને જવાહરલાલ નહેરુએ જઈને કાશ્મીરમાં કીધું કે ભાઈ હમને ભારત કે સાથ જાને કા ફેસલા કિયા હૈ, તો પછી ત્યાંની કોન્સ્ટિટ્યુન્ટ એસેમ્બલીએ એક કોન્સ્ટિટ્યુશન તૈયાર કર્યું જે ટર્મ્સ એન્ડ કન્ડિશન પ્રમાણે આર્ટિકલ 370 ની અંદર સ્પેશિયલ સ્ટેટસ જે કાશ્મીરને મળ્યું એ કન્ડિશનની સાથે એમણે ભારત સાથે જવાની જે વાત કરી એની સાથે એ લોકો આયા. નો ડાઉટ એની અંદર કન્ડિશન છે કે રિપ્લેસ થઈ શકે છે, બટ ફર્સ્ટ ઓફ ઓલ કાશ્મીરની કોન્સ્ટિટ્યુન્ટ એસેમ્બલી એને રિપ્લેસ કરે ત્યાંથી, અને એ પછી પાર્લામેન્ટ ઓફ ઇન્ડિયાની અંદર આવે, પછી પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા એને અપ્રુવલ આપે ત્યારે રિમૂવ થાય. એક વસ્તુ જે આપણે આપી જ નથી એ પાછી લઈ લીધીનો વાત તો ક્યાંથી ઉભી થાય? આપણે પહેલા જોયું હતું કે આર્ટિકલ 370 પહેલા શું કહેવાતું હતું, જમ્મુ કાશ્મીર સ્ટેટમાં એનો પોતાનો કોન્સ્ટિટ્યુશન હતો, એનો પોતાનો ફ્લેગ હતો. વોટ ડઝ ઇટ મીન્સ? એનો મિનિંગ એ હતું કે ભારત અને પાકિસ્તાનના ભાગલા પછી જે રીતે પાકિસ્તાને એન્ક્રોચ કરવાનો ટ્રાય કર્યો અને જે રીતે ત્યાંના મહારાજાએ ભારત પાસેથી રાજનૈતિક મદદ જે લીધી એની અંદર જે સંધિઓ થઈ એના આધારે આ સ્પેશિયલ સ્ટેટસ કાશ્મીરીઓ પાસે હતા અને છે. બીજી વાત હું તમને કહી દઉં કે જે વસ્તુ આપણે આપી નથી એન્ટી કોન્સ્ટિટ્યુશનલી આપણે એને તેનાથી છીનવી નથી શકતા. કદાચ એમના માટે વિડ્રોલ થઈ ગયો છે 370, આર્ટિકલ 370 પણ સુપ્રીમ કોર્ટમાં આજે પણ પેન્ડિંગ છે અને વિડ્રોલ થઈ નથી. બીજી સૌથી મોટી વાત આનો ડિસઇમ્પેક્ટ તમને કહું, કારણ કે આ 370 એબ્રોગેશનનો જે આખો પ્રોપોગેન્ડા છે ને એ બીજેપી નકરું ખાલી પોલિટિકલ પોલરાઇઝેશન માટે કરી રહી છે. હું એનો તમને જીતો જ આખો એ આપી દઈશ, એવિડન્સ આપીશ. 370 પછી ત્યાં થયું શું? ચાઇનાની વિસ્તારવાદ નીતિના કારણે એ લોકો લદ્દાખની અંદર ઘૂસ્યા, જે આપણી સામે છે 40,000 સ્ક્વેર કિલોમીટર એ લોકો એક્વાયર કરી નાખ્યો, અને દુનિયાના એક પણ દેશે આંગળી નથી ચીંધી ચીનની સામે કે તમે કેમ આવું કરી રહ્યા છો. એનું રીઝન છે કારણ કે પહેલા એવું હતું કે યુનાઇટેડ નેશનની અંદર ભારત સરકાર તરફથી, પાકિસ્તાન સરકાર તરફથી, ઇવન કાશ્મીરીઓ તરફથી આ એક વસ્તુ હતી કે આ બાયલેટરલ ઇશ્યુ છે અને આ લોકો ભેગા થઈને ગમે ત્યારે એનો સોર્ટ આઉટ કરી લેશે. અને દુનિયાની મહાસત્તાઓ જે હતી, યજ્ઞભાઈ મને કમ્પ્લીટ કરે, દુનિયાની મહાસત્તાઓ જે હતી એ વસ્તુને એમને માન્ય રાખતું હતું, પણ જયારે આપણે પોતે કહી દીધું કે આ અમારો યુનિલેટરલ ઇશ્યુ છે, અમારો પોતાનો એકલાનો ઇશ્યુ છે, બીજાનો કોઈનો કશું જ નથી, અને અમે પીઓકે બી લઈ લઈશું ના લઈશું, એટલા માટે કાશ્મીરની બોર્ડર ઉપર આજે જે પરિસ્થિતિ, યુદ્ધની પરિસ્થિતિ થઈ ગઈ છે એ નકરી આપણા જે રાજનૈતિક લોકોની દીર્ઘ દ્રષ્ટિ નથી એના કારણે નું નિર્માણ છે. અને હું તમને ફરીથી કહું છું કે રાજનીતિ હંમેશા છે ને ઇમોશનલ ઇશ્યુ ઉપર જ થાય છે. દેવાંગભાઈ જે કહે છે કદાચ એ સાચું બી હશે કે 370 માટે ત્યાંના રાજનૈતિક લોકો રાજનીતિ યુઝ કરતા હશે. આપણે જોયું છે કે ભારતમાં લોકોએ રામ મંદિરના નામે રાજકારણ કર્યું, મસ્જિદના નામે રાજકારણ કર્યું, એટલે અનિશભાઈ એક મિનિટ, અનિશભાઈ મુદ્દા ઉપર થાય છે, પણ ટેકનિકલ જે વાત છે એ આ છે, ધેટ્સ અ યુનિવર્સલ ફેક્ટ. તો દાનિશભાઈ જે પ્રમાણે કહી રહ્યા છે કે અમારો હક અમને પાછો મળી જાય, તો શું તેની સાથે ચીન સાથે પણ હાથ મિલાવવા એ યોગ્ય વાત છે? તો ચીન સાથેના હાથ, જો દેશના દુશ્મન સાથે હાથ મિલાવવાની તો કોઈ પણ વાત કરતો હોય તો એ બિલકુલ નકામી વાત છે, કે ફારુક અબ્દુલ્લા હોય કે મહેબુબા મુફ્તી હોય કે ગમે તે હોય, એ તો કોઈ કાળે બરદાસ્ત થશે નહીં અને છે બી નહીં. પણ મૂળ મુદ્દાની વાત એ છે, મારો કહેવાનો, મેં પહેલા પણ આ શબ્દો રિપીટ કર્યા છે, કદાચ એ વખતે દેવાંગભાઈ મારી સાથે ડિબેટમાં હતા, કે શું કહેવાય, જે તે સમયથી જ્યારથી કાશ્મીરને આપણે કંટ્રોલ કરવાનો પ્રયાસ કરતો ત્યાં તમે જુઓ છો કે ઇલેક્શનના કારણે બહુ જ વિદ્રોહ અને વિરોધ થતો હોય છે, પણ ધીમે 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 આપણે નંબર ઓફ પર્સન્ટેજ ઓફ જે વોટ હતો એ આપણે ઇન્ક્રીઝ કરાવડાયેલું છે. પણ તમે જોજો આ 370 એબ્રોગેશન પછીની પરિસ્થિતિ, તમે જોઈ લેજો કે ઇલેક્શનની અંદરના શું પરિણામો છે. એટલે લોકોને આપણી તરફ હું સાથે વાળવાની જરૂર હતી, જે પાછળની સરકારોએ બહુ સારી, ઇવન વાજપેયી સરકારના વખતમાં બી બહુ સારી રીતે ચાલી રહ્યું હતું.
પણ એકદમ પોલિટિકલ હીરો બનવાની દંશની અંદર જે રાજનૈતિક આપણા અહીંયા મેળાવાળા લોકો ઉભા કર્યા અને જે રીતે પોલરાઇઝ અને પોલિટિકલ યુઝ કરવાનો જેને ટૂલ બનાવી નાખ્યો એના કારણે જે આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર ભારતની છબી ખરાબ થઈ અને આપણને નુકસાન થયું. બીજું કે સામાન્ય કાશ્મીરી જે આપણી સાથે ઉભો હતો એ ક્યાં ને ક્યાં દુવિધામાં આવી ગયો. આગળ હું તમને સમય આપીશ. દેવાંગ ભાઈ શું કહેશો? સૌથી પહેલા તો દુવિધામાં ત્યાંનો માણસ ઉભો રહ્યો બરોબર છે, પણ 370 હટવાને કારણે નહીં, 370 ને કારણે. બીજી વાત, 370 આવી ક્યાં? 370 કોનામાં છે? ભારતના સંવિધાનમાં છે. ક્યારે આવી? કોન્સ્ટિટ્યુશનલ એસેમ્બલી ડિબેટમાં છેલ્લા દિવસના પ્રારૂપ જયારે લખાતું હતું સંવિધાનનું, તે દિવસે ગોપાલસ્વામી અય્યંગર દ્વારા આ પ્રારૂપ લાવવામાં આવ્યું કે ત્યાં યુદ્ધ જેવી સ્થિતિ છે, પાકિસ્તાન ઘૂસી આવ્યું છે એટલે ટેમ્પરરી આવશે. અત્યારે પણ 370 ક્યાં સ્પેશિયલની વાત દાનિશભાઈ કરી એ ભૂલ ભરેલી છે. ક્યારેય પણ 370 ને સ્પેશિયલ નથી આપવામાં આવ્યું. 370 સંવિધાનની પાર્ટ 21, સંવિધાનના 22 ભાગ છે, એમાં 21માં ભાગમાં 36 આર્ટિકલ છે, એમાંનો એક આર્ટિકલ છે 370. એનું ટાઇટલ શું છે? ટેમ્પરરી ટ્રાન્ઝિશનરી. એમાં ક્યાંય સ્પેશિયલ લખેલું નથી. 371માં સ્પેશિયલ લખેલું છે. આ આખું જે 21મો જે પાર્ટ છે એનું ટાઇટલ છે ટેમ્પરરી ટ્રાન્ઝિશનરી એન્ડ સ્પેશિયલ. એમાં દરેક આર્ટિકલમાં કોકમાં ટેમ્પરરી છે, કોકમાં. બીજી વાત, સંવિધાન સભા બનાવવાની જે વાત કરે છે તો સંવિધાન સભા 70 રજવાડાની બનેલી, માયસોરની, ત્રાવણકોરની, સૌરાષ્ટ્ર યુનિયનની, પતિયાલાની, જેને પાર્ટ બી સ્ટેટ આર્ટિકલ સમાવી લેવામાં આવ્યા છે એ બધાની બનાવવામાં આવી હતી. આ લોકોનું તો 1949 સુધી પ્રારૂપ નહોતું તૈયાર થયું. એટલે ભારતનું ફેડરલ સ્ટ્રક્ચરનું સંવિધાન કેવી રીતે લાગુ થાય એની માટે ટેમ્પરરી મિકેનિઝમ ઉભી કરવા માટે આર્ટિકલ 370 લાવવામાં આવ્યું હતું. હવે આર્ટિકલ 370 કેવી રીતે જાય છે? આર્ટિકલ 370 કેવી રીતે જાય છે હું વાંચી સંભળાવું છું. અંડર ધ આર્ટિકલ 370 પાર્ટ 3 ધેર ઇઝ અ પ્રોવિઝન ધેટ પ્રેસિડેન્ટ ઓન રેકમેન્ડેશન ઓફ પાર્લામેન્ટ હેઝ ધ પાવર ટુ એમેન્ડ ઓર સીઝ ધ ઇમ્પ્લિમેન્ટેશન ઓફ આર્ટિકલ 370 થ્રુ એ પબ્લિક નોટિફિકેશન. બરોબર છે. આર્ટિકલ 356 એટલે જ્યારે પ્રેસિડેન્ટ રૂલ લાગુ પડે છે ત્યારે લેજિસ્લેટિવ પાવર અને એક્ઝિક્યુટિવ પાવર જેની ઉપયોગિતા પતી ગયેલી છે તો એને રાખવામાં આવેલું છે. એનો હું જવાબ આપી રહ્યો છું. બીજી વાત શું કહો છો તો? દાનિશભાઈ, દેવાંગ ભાઈએ જે વાત કરી એ વાતમાં હું ઉમેરી દઉં કે એમણે જે આર્ટિકલ 370 એબ્રોગેટ કરવાની જે પ્રોસિજર કીધી એ અડધી જ કીધી છે. એમણે 100% સાચી વાત કીધી છે કે પ્રેસિડેન્ટ એક નોટિફિકેશનથી રિમૂવ કરી શકે છે, પણ એ ક્યારે કરી શકે છે? યુ હેવ ટુ અન્ડરસ્ટુડ ધેટ બિફોર આર્ટિકલ 370 આપણે ખ્યાલ હોય તો આપણે કોન્સ્ટિટ્યુશન ઓફ જમ્મુ એન્ડ કાશ્મીર કહેતા હતા. ભાઈ કેમ કહેતા હતા? તમને ખ્યાલ હોય તો ભારતની એક રાજનૈતિક પાર્ટીનો તો એક નારો હતો. ભારતની એક રાજનૈતિક પાર્ટીનો તો એક નારો હતો કે એક દેશ મેં દો વિધાન દો પ્રધાન નહીં રહી શકતે. દેવાંગ ભાઈ તમને કદાચ ખ્યાલ હોય તો બરાબર છે. એ વસ્તુ આપણે સાઈડ પર મૂકીએ, પણ મૂળ મુદ્દાની વાત કરીએ કે આ જે પાર્લામેન્ટનું એપ્રુવલ ક્યારે આવે. જયારે કોન્સ્ટિટ્યુન્ટ એસેમ્બલી કાશ્મીરની વાત કરું છું કે તમે જે વાત કરો છો કે રજવાડાઓની કોન્સ્ટિટ્યુન્ટ એસેમ્બલી બની હતી આપણા ભારતના પાર્લામેન્ટની, પણ કોન્સ્ટિટ્યુશન એસેમ્બલી ઓફ કાશ્મીરની જે છે જે ત્યાંના લોકલ લીડર્સ દ્વારા રચવામાં આવેલી અને એની અંદર જે કન્ડિશન સાથે જે મર્જ 370 ની વાત કરીએ. દાનિશભાઈ એક મિનિટ દાનિશભાઈ ત્યાં ભારતના સંવિધાનના મૂળભૂત સિદ્ધાંતો ફંડામેન્ટલ રાઇટ્સ એન્ડ ડ્યુટીઝ ઓફ ધ નાગરિકને જે આપવામાં આવે છે, મૂળભૂત હકો આપવામાં આવે છે એનું હનન કરે છે. મહિલાઓનો હક્કો જાય છે, વાલ્મીકી સમાજનો હક્કો જાય છે, ગુરખાઓનો હક્કો જાય છે, ત્યાં રહેતો 30-30 વર્ષના લોકોનો હક જાય છે. નંબર ટુ જે 47માં જે વિસ્થાપિત થઈને આવ્યા એ લોકોને ત્યાંના નાગરિકતા નથી મળતી, તમને પીઆરસી ની જરૂર હતી. તમે તો વાલ્મીકી સમાજના લોકોને તો એવી રીતે કહીને લાવવામાં આવેલા કે તમે વાલ્મીકી સમાજના ધોલ એટલે સફાઈ કર્મચારી હો તો જ તમને રાખવામાં આવશે. આજે એ લોકોના હક્કો પડ્યા, એમના છોકરાઓ આગળ ભણી પણ જાય તો પણ. બીજી વાત, સંવિધાન જમ્મુ કાશ્મીરના સંવિધાનમાં 3 આર્ટિકલ છે.
એ ક્લિયર કે છે એનું પ્રારૂપ શું છે વી ધ પીપલ ઓફ જમ્મુ એન્ડ કાશ્મીર ઇન ભારતના સંવિધાનને ધ્યાનમાં ભારત દેવાંગભાઈ જસ્ટ મિન હોલ્ડ અપ સાંભળો વી ધ પીપલ ઓફ જમ્મુ એન્ડ કાશ્મીર આગળ આગળ સાંભળો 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 ધીસ ઇઝ ધ ડિફરન્સ સાંભળો દનિશભાઈ ના તમે ભૂલો છો એ શું કે છે અમે ભારતના સંવિધાન જે તૈયાર થયું છે એના અંડરમાં રહીને આ જમ્મુ કાશ્મીરનું સંવિધાન લાગુ કરીએ છીએ અને ભારતના સંવિધાનના જે જે પ્રારૂપ અહીંયા લાગુ કરવામાં આવે છે એ કરશું આ એના આર્ટિકલ 6 માં પણ લખેલું છે અને આર્ટિકલ 123 માં પણ લખેલું છે સાંભળો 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 એમાં એવું લખેલું છે અમારો બીજી વાત તમે સમજી લેજો આની અંદર ક્લિયર લખેલું છે કે જમ્મુ કાશ્મીરનું સંવિધાન કોઈ સ્પેશિયલ સ્ટેટસ જમ્મુ કાશ્મીરને આપતું નથી કેમકે સંવિધાન એ જે આપવામાં આવ્યું છે તો ભારતના સંવિધાનમાં આપવામાં આવેલું છે સ્પેશિયલ સ્ટેટસ તો ક્યાંય નથી 371 સ્પેશિયલ સ્ટેટસ છે અને ભારતના સંવિધાનમાં જમ્મુ એન્ડ કાશ્મીર ની જે વાત છે કે ભારતના સંવિધાન ની અંદર એ 100% સાચી વાત કરી રહ્યા છે દેવાંગભાઈ પણ ભારતનો કોઈ પણ કાયદો ત્યાં લાગુ કરવા માટે ત્યાંની કોન્સ્ટિટ્યુન્સ એસેમ્બલી નો એપ્રુવલ કમ્પલસરી છે એ ત્યાંથી રિવર્ટ લાવવું હોય તો પણ યુનિવર્સલી અને ફોરવર્ડ કરવું હોય તો પણ તમે હું સમજાવું છે રિઝર્વેશન હતા એટલે તો હું તમને કહું છું એ જે રિઝર્વેશન છે એ આપણા ફેડરલ કન્સ્ટ્રક્શન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ની અંદર છે અકોર્ડિંગ ટુ ધ કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા અને ત્યાં દાનિશભાઈ ફોર્સફુલી જ્યારે તમે કરી છે આર્ટિકલ 370 શાંતિ બહાલી પછી that means કે ત્યાં શાંતિ એમના પ્રમાણે તો નથી જે એમનું સ્ટેટમેન્ટ હતું અને ખાસું જો સ્ટેટમેન્ટ ઇઝ નોટ રીસેન્ટ અને પછી હું તમને કહી દઉં લદ્દાખ આપણા હાથમાંથી આ મૂર્ખામીના કારણે 370 ના કારણે ગયું છે એ સ્વીકાર ના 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 તમે ભૂલી જાવ છો લદ્દાખ એક મિનિટ તમે જે અક્ષય ચિની વાત કરો છો એક મિનિટ તમે અક્ષય ચિની તમે અક્ષય તમે લડાખ ની વાત કરો છો હું તમને કહું છું એજ કહું છું તમે ઇતિહાસ વાંચો તમે ઇતિહાસ સાંભળો તમને કહું તમને તમને બતાવું છું તમે ઇતિહાસ અરે હું તમને દાનિશભાઈ નેશનલ મીડિયા ના હેડલાઈન માં તો બુરહાન અફઝલ ગુરુ ની ફાંસી થઈ ને તે દિવસે પણ એવું હતું કે જમ્મુ કાશ્મીર સડકે કારગિલમાં એક દિવસ નતું પડ્યું બીજી વાત એવી છે કે 370 જયારે પાકિસ્તાન ભારતમાં ઘૂસી આવ્યું હતું તે વખતે નેહરુજી ની ભૂલ ને લીધે સીઝ ફાયર ડિક્લેર થયું એ જોઈને ચાઇના ભારતમાં ઘૂસ્યું 1950 માં ડિક્લેર કર્યું કે અમે અક્ષય ચીન લઈ લીધું છે ત્યાં સુધી ભારત ની વાત છુપાવવા માટે સરકારે પ્રયત્ન કરેલા છે અને 370-58 માં આ લોકો આ સરકાર કે પેલી સરકાર નથી કર્યું પ્રકાશવીર શાસ્ત્રી ની 1964 ની ડિબેટ છે એમાં મધુ લિબિયે સરજુ પાંડે એવા દિગ્ગજ નેતાઓ અને કોંગ્રેસના 22 મેમ્બર ઓફ પાર્લામેન્ટે કીધું હતું 370 ની ઉપયોગિતા પતી ગઈ છે જવું જોઈએ 1964 ની પ્રકાશવીર શાસ્ત્રી નું પ્રાઇવેટ મેમ્બર ના નથી 100% તમારી વાત 100% સાચી છે ચર્ચા થયેલી છે પણ જે ચર્ચા ને ઇમ્પ્લિમેન્ટ કરવા માટેના જે પ્રોવિઝન છે ધેટ શુડ બી અપ્રુવ્ડ બાય ધ કોન્સ્ટિટ્યુશન ઓફ જમ્મુ એન્ડ કાશ્મીર દાનિશભાઈ સવાલ એક જ છે જ્યારે જ્યારે આ સાત મુખ્ય પક્ષો અત્યારે બહાર આવે તો માત્ર એક જ ઈરાદો રાખવાનો કે 370 નો વિરોધ કરવાનો છે એક મિનિટ દાનિશભાઈ એ લોકો
ભૌગોલિક સ્થળ છે ને એની સાથે જે રાજરમત કરી છે. તમે દાનિશભાઈ રાજનીતિ ની વાત કરો, તમે રાજનીતિ એક મિનિટ રાજરમત ની વાત કરો છો. દેવાંગભાઈ એક મિનિટ, જમ્મુ કાશ્મીર ની વાત કરું છું, સ્થળ આધાર પર વાત કરું છું. દેવાંગભાઈ આ 370 વી ધ પીપલ ઓફ જમ્મુ એન્ડ કાશ્મીર. હા તો એ તો દરેક જણ જયારે કાશ્મીર ની વાત આવે છે ને ત્યારે તમે ફોર્સ યુઝ કરશો. 15 ઓગસ્ટ 1947 ફારુક અબ્દુલ્લા જેવા અત્યારે નજરકેદમાંથી બહાર આવ્યા, મહેબુબા મુફ્તી જ્યારે નજરકેદમાંથી બહાર આવ્યા ત્યારે તેમનો આ મુખ્ય ઉદ્દેશ એક જ હતો કે આ 370 જે હટાઈ છે એના માટે વેતાય, તો એ વખતે એ રાજરમત નથી. તો હવે હું યજ્ઞ હું એ વાત પૂછવા માંગુ છું કે દેવાંગ ભાઈએ કીધું કે ત્યાંની લોકચાહના હતી 370 માટે, બરાબર દેવાંગ ભાઈ? ઇઝ ઇટ રાઈટ? 370 હટાવવા માટે, 370 હટાવવા માટે આપણે કામ કરીએ સરકારને, આપણે કહી દઈએ કે જન્મત લઈ લો 370 ઉપર, જોઈ લઈએ. ચલો જન્મત પ્રજાનો જન્મત લઈ લો, તમે કેમ કરી રહ્યા છો? એક જ વાત કરું છું દાનિશભાઈ, જન્મત સાંભળી લો 370 ઉપર. જન્મત તમે તો પાકિસ્તાનની ભાષા બોલી રહ્યા છો દાનિશભાઈ, તમે પાકિસ્તાનની ભાષા બોલી રહ્યા છો. જન્મત 1954, જન્મત 1954 ના નથી પડવાનો રાજનીતિક વાત કરો છો, ખોટી વાત કરી રહ્યા છો. સૌથી પહેલી વાત જન્મત જન્મત રાજનીતિ કેમ વચ્ચે આવે છે? તમે કેમ ભાગી રહ્યા છો? કોઈ જન્મતી વાત આવતી જ નથી. કેમ પ્રોબ્લેમ નથી? પ્રોબ્લેમ ના હોય તમને લાગતું હોય કે કાશ્મીર ને જન્મતી દાનિશભાઈ તમે જન્મતી જે વાત કરો છો ને તમે મુસરફની ભાષામાં વાત કરી રહ્યા છો. 370 માટે જન્મત લેવાની, જન્મતી વાત આમાં આવતી જ નથી. આ જન્મતી વાત આવતી જ નથી. અરે આ કાશ્મીર ભારત નું હતું એમ કો 370 લાખ ના સામાન્ય લોકો ના હક, ના સામાન્ય સામાન્ય લોકો ના હક માટે પણ બોલેલું, ના સામાન્ય લોકો ના હક માટે તમારા જેવા રાજનીતિ બોલતા હતા. તો દાનિશભાઈ આ યોગ્ય તમારા જેવા રાજનીતિ ના લોકો દાનિશભાઈ હતા. દાનિશભાઈ એક મિનિટ, પણ જ્યારે અત્યારની પરિસ્થિતિની વાત કરો તો એમાં જે 370ને લઈને અત્યારે માત્ર ને માત્ર વિરોધ પ્રદર્શનને આક્ષેપને પ્રત્યાક્ષેપનો દોર જ યથાવત છે, પણ સવાલ એક જ છે કે જ્યારે હજુ પણ વિવાદ આનો યથાવત છે. પીપલ એલાયન્સ જે બનાવવામાં આવ્યું અને તેની સાથે જે ઘણા બધા જે ગઠબંધનો પહેલાં પણ થયા હતા પરંતુ અત્યારે હાલ પણ તે નિષ્ફળ ગયા છે, અને બીજી બાજુ જ્યારે પીપલ એલાયન્સની વાત કર્યો તે અત્યારે હાલ પણ એમ કહી રહ્યો છે કે ના અમે ચીન સાથે મળીશું અને આ 370ને ફરી એકવાર લાવીશું. આ કયા પ્રકારની અત્યારે રાજનીતિ, જ્યારે દેશદ્રોહી હોય છે અને અત્યારે તેમનો જ અત્યારે સાથ નિભાવવા માટે જે આ પીપલ એલાયન્સ અત્યારે આગળ વધ્યું છે તેવું લાગી રહ્યું છે. માત્ર ને માત્ર 370 કયા પ્રકારનો અને આ વિવાદ અત્યારે થઈ રહ્યો છે અને તેની સાથે રાજકારણ એનું આ ઉપર કેટલું હજુ પણ યથાવત રહેશે તેની સાથે તો હવે જોવાનું જોઈએ. તેની સાથે દાનિશભાઈ અને દેવાંગભાઈ આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચામાં જોડાવા માટે. તો આજના સત્રમાં બસ આટલું, રજા આપશો. નમસ્કાર.